ભાષણ વિષય કોમ્પ્યુટર આપણે આપણા બે ચેપ્ટરની અંદર જોઈ ગયા છે કે કોમ્પ્યુટરમાં આપણે એક HTMLનો ફોર્મ અને ફોર્મની અંદર જો તમે કોઈ પણ ખાલી જગ્યા મૂકી હોય તો તમને એલર્ટ થઈ કે આ વસ્તુ છે એ તમે ભૂલી ગયા છો તો તમારે કરવાનું છે. અહીંયા સુધી આપણે શીખી ગયા પણ હવે બીજા ચેપ્ટરની અંદર છે એ થોડુંક એડવાન્સમાં આવે છે કે કમ્પોઝરનો ઉપયોગ કરી અને સરળ વેબસાઇટનો રચના કરી. તો આપણે આગળ જોઈએ એ પ્રમાણે હવે આપણે વેબસાઇટનું આયોજન કરવાનું છે કે વેબસાઇટ કઈ રીતે બને છે. તો વેબસાઇટ બનાવવા માટે અત્યારે તમે જુઓ છો કે બિઝનેસને લગતી વેબસાઇટ બને છે. તો અત્યારે તમામ વસ્તુઓ છે કે તમને ઓનલાઈન મળી જતી હોય છે. તો ખાસ કરીને આપણે જ્યારે વેબસાઇટ બનાવતા હોય ત્યારે એમાં કઈ કઈ વસ્તુઓની જરૂરિયાત પડે છે એનું પહેલેથી આયોજન કરી દેવું પડે છે. તો એની અંદર તમે અત્યારે જોવો છો કે ઓનલાઈન ઈ કોમર્સની સાઇટ સૌથી વધારે જોવા મળે છે. ખરીદી અને વેચાણ કરી શકો. સાઇટમાં ઘણા પ્રકાર હોય છે કે સાઇટની અંદર તમારે કઈ સાઇટ બનાવવી છે એ વસ્તુ તમારે નક્કી હોય છે. વ્યવસાયને લગતી હોય તો વ્યવસાયને લગતી શું શું જરૂરિયાત પડે એ વસ્તુની તમામ તમને ખબર હોય છે. એનો બીજો પોઈન્ટ આવે છે કે સાઇટનું આયોજન કરવું છે. તો સાઇટનું આયોજન કરવું હોય તો એના માટે ચાર પોઈન્ટ આપેલા છે. પહેલા તો તમારે આ જે સાઇટ બનાવી છે એ તમારે કયા હેતુથી બનાવી છે. આપણે બુકની અંદર www.schoolplaza.com નામની વેબસાઇટની રચના કરવાનું કીધેલું છે. તો આપણે જે છે એ સ્કૂલની લગતી વસ્તુઓનું વેચાણ કરવા માટેની સાઇટ બનાવવાની છે. તો એનો હેતુ ઈ કોમર્સનો છે. બરાબર. તો ઈ કોમર્સનો વસ્તુનો આપણે બનાવવાની છે તો એનો હેતુ વેચાણ કરવાનું. તો એ હેતુ આપણે નક્કી હોવું જોઈએ. બીજું એની અંદર ક્વેશ્ચન પણ કેવા વ્યક્તિઓ લેવા માટે આવશે. તો એની અંદર આપણે ખબર છે સ્કૂલ માટેની વસ્તુઓ વેચતા હોય બુક છે, બરાબર, પછી બેગ છે, વોટર બોટલ છે, એવી બધી વસ્તુઓ તમારે એની અંદર રાખેલી હોય તો સૌથી વધારે શું આવશે? વિદ્યાર્થી એની અંદર આવતા હોય છે. તો એનામાં ઉપયોગી તમામ વસ્તુઓ એની અંદર મળતી હોય છે. તો એનાથી આયોજન કરી દેવાનું. વિષય એટલે હમણાં વિષય વસ્તુ તો જેટલી વસ્તુઓ અંદર મૂકી છે એની તમને પહેલેથી આયોજન હોવું જોઈએ કે આમાં શું શું માટે વેચાણ કરવું છે. એ ચોખ્ખું આવે છે માધ્યમ. હવે માધ્યમની અંદર કેવું છે કે પહેલા એવું હતું કે કોમ્પ્યુટરની અંદર જ વેબસાઇટ ઓપન કરતા. પણ હાલ એવું છે સ્માર્ટફોન આવી ગયા છે, ટેબ્લેટ છે અને કોમ્પ્યુટર છે. તો જ્યારે બધાની અંદર એ વેબસાઇટ અથવા એપ સ્ટાર્ટ કરે ત્યારે એક સરખી હોવી જોઈએ. તો વેબસાઇટ બનાવતા કઈ તમારે ખાસ કંઈ કરવાનું કે બધાને ઉપયોગ થઈ શકે એવી વેબસાઇટનું આયોજન કરવાનું. એના પછી હવે શું છે કે જ્યારે પણ આવી રીતે પૈસાની લેવડ દેવડ કરવી હોય, ઇમ્પોર્ટન્ટ ડોક્યુમેન્ટ સેન્ડ કરતા હોય ત્યારે આ વસ્તુ છે એ વેબસાઇટ બનાવનાર વ્યક્તિ ઉભીને બનાવડાવે છે. એટલે બનાવડાવે છે એટલે તમે જ્યારે વેબસાઇટ ઓપન કરો અને કોઈ માલ ખરીદો ત્યારે એની અંદર જે ખરીદનાર કરનાર હોય કોમ્પ્યુટરના સિરિયલ નંબર, નામ, મોબાઈલ નંબર એ બધું સ્ટોર કરે છે. એટલે ક્યારેક કોઈ એવું કરી શકીએ કે અમને આ વસ્તુ ખરીદેલી નથી તો ત્યારે ઇન્ફોર્મેશન બહાર કહી શકે છે કે ભાઈ આ તમે આ કોમ્પ્યુટરની અંદરથી આ વસ્તુ ખરીદેલી છે. બીજું આવે છે ડેમો. હવે ડેમો શું? તો કે તમારે કોઈ પણ વેબસાઇટને પબ્લિશ કરવી હોય ત્યારે તમારે એની અંદર જે પબ્લિશ કરવાની સાઇટ છે એને એક જગ્યાએ સર્વર ઉપર સ્ટોર કરવી પડે. ફોર એક્ઝામ્પલ આપણે
તમારે કોઈ જગ્યાએ એના ડેટા છે એને મૂકવા પડે. અને આપણે એક રજીસ્ટ્રેશન ફોર્મ બનાવવાનું, બરાબર, પછી પિનકોડ વાળું કોઈ પણ એક ફોર્મ બનાવ્યું, તો એ બધી ફાઇલને છે એ જગ્યાએ તમારે સ્ટોર સર્વર ઉપર કરવું પડે. તો જ કોઈ બીજા વ્યક્તિઓ ઓપન કરે તો એને દેખાય. તો એ વેબ હોસ્ટ મેળવવું પડે. વેબ હોસ્ટના કેટલા પ્રકાર પડે છે? 500 MB થી સ્ટાર્ટ થાય છે લેવા, અને કેટલા MB સુધી મળી શકે છે એ તમારા ઉપર છે. એ તમારે સ્પેસની કેટલી જરૂરિયાત છે. 99 રૂપિયાથી સ્ટાર્ટ થાય છે, 1800, 5000, એનાથી પણ વધારે મળે છે. પણ એ ઓપરેટિંગ સિસ્ટમ ઉપર તમારી કિંમત નક્કી થતી હોય છે. તો ઓપરેટિંગ સિસ્ટમ હાલની અંદર બે ઓપરેટિંગ સિસ્ટમ સૌથી વધારે યુઝ થાય છે, વિન્ડોઝ ઓપરેટિંગ સિસ્ટમ અને લિનક્સ ઓપરેટિંગ સિસ્ટમ. બે વચ્ચે તફાવત છે. વિન્ડોઝ ઓપરેટિંગ સિસ્ટમમાં તમામ જાતના વેબસાઇટ છે એનો ઉપયોગ તમે કરી શકો છો. જ્યારે લિનક્સ ઓપરેટિંગ સિસ્ટમમાં HTML, PHP અને જાવાસ્ક્રિપ્ટનો ઉપયોગ થાય છે. એના સિવાય કરી શકતા નથી. એટલે એની કિંમત થોડી ઓછી હોય છે. વિન્ડોઝ ઓપરેટિંગ સિસ્ટમની કિંમત થોડી વધારે હોય છે. તો એ પછી જે ક્વેશ્ચન છે કે પહેલા પેજને શું કહેવામાં આવે છે? પહેલા પેજને હોમ પેજ કહેવામાં આવે છે. બીજું, પહેલા પેજનું નામ શું હોય છે? તો હંમેશા HTML ની અંદર પહેલા પેજને ઇન્ડેક્સ તરીકે ઓળખવામાં આવે છે. એનું આખું નામ હોય છે index.html. HTML છે એ એક્સટેન્શન છે. HTML લખીશું અને HTML પણ લખીશું. એ તમારા પર ડિપેન્ડ છે. હવે ઇન્ડેક્સ શું કામ આપવામાં આવ્યું? તો બાય ડિફોલ્ટ તમારા સાઇટની અંદર 50 ટકા પેજ હોય. તો પેલું પેજ કેને કહેવાય? બરાબર, બાય ડિફોલ્ટ પેલું પેજ ઓપન થયું થઈ જવું. તો એ ઇન્ડેક્સની ઓપન હોય, જે તમે રાખ્યું હોય તો એ ઓપન થઈ જાય. ન હોય તો તમને બધા પેજનું લિસ્ટ બતાવશે અને એક ઉપર ક્લિક કરશો પછી ઓપન થશે. એના કરતાં ઇન્ડેક્સ ઉપર જે તમારો હોમ પેજ હોય એને આપી દેવાનું, એટલે એ ઓટોમેટિક ઓપન થઈ જશે. એ પછી આવે છે કોપી. એ તમારા વસ્તુ પર તમારી આખી સાઇટ બની જાય. પછી તમારે કોપીસ કરી અને વેબ હોસ્ટ ઉપર મૂકી દેવાની થાય છે. આપણે એમાં પૂછે છે કે બુકની અંદર તમારે કઈ સાઇટ બનાવવા માટેનું આપેલું છે. તો તમને ખબર હોય www.schoolplaza.com. હવે આવી સાઇટ જો સર્વર ઉપર હોય તો એ કરજો, બીજી બની શકે નહીં. આને ડોમેન નેમ તરીકે ઓળખાય છે. હા, એમાં એક્સટેન્શન ચેન્જ કરીને બીજી બની શકે. આપણે એને .comનું બુકમાં ઉદાહરણ આપ્યું છે, પણ .org કરીને વેબસાઇટ બનાવી શકે. .edu એ રીતે બની શકે. એ પછી 3 સોફ્ટવેરના નામ આપ્યા છે. આપણે MCQની અંદર પૂછાય છે કે ભાઈ 3 ખાચા અને 1 ફોટો, તો તમને આ નામ આવડતા હશે તો તમને ખબર પડશે કે ખાચા સોફ્ટવેરના નામ ક્યાં છે. IDE સોર્સ ઓપન કરે છે. આપણે મેન કમ્પોઝર છે, પણ એ સિવાય એની જે એન્વાયરમેન્ટ પણ પૂરું કરે છે. ઓકે, આ 3 સોફ્ટવેર પણ HTML, PHP, જાવાસ્ક્રિપ્ટનો ઉપયોગ કરીને એમાં પણ તમે વેબસાઇટની રચના કરી શકો છો. પણ એ આપણે આપેલું નથી, ખાલી નામ આપેલા છે. નામ પર આપણે જાશું નહીં, કમ્પોઝર ઉપર જાશું અને કમ્પોઝરમાં આપણે એ રીતે વેબસાઇટ બનાવવાની છે એ આપણે પ્રેક્ટિકલની અંદર હવે પછી